મોરી ખાડલી છે, રસ છે, બિસ્કિટ છે, ગાંઠિયા છે, એટલે હાલશે ને નાસ્તામાં. આપણું હાલે નહીં, ભગવાનનું તેડું આવે એમાં આપણું ભગવાનની નાતમાં શાંતિ આપે. બીજું તો હું મારા પછી વારો હોય, મેં પછી ગારો હોય. ધોયડા જયલા બાપા ધોયડા. જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, બ્લોગની શરૂઆત કરીએ. અને આજે તો પાણીનો વારો, તો જો અહીંયા કપડાં ધોવાય છે. તો એક રાઉન્ડ કપડાનો ધોવાઈ ગયો છે, બીજો રાઉન્ડ હાલે છે મશીનમાં. તો અત્યારે જો મશીનમાં કપડાં કોરા થાય, પાણી ભરાઈ ગયું છે. હજી આ પગલું છડિયાને મોં હતા ધોવાના બાકી છે. ટાઈમ થયો છે 8 વાગ્યાનો અને હજી દીવાબત્તી પૂજા બધું બાકી છે. અને ધારા જો સ્કૂલે જવા થઈ ગઈ છે તૈયાર. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે જો આખી ઓસરી ધોઈ નાખી છે અને ફર્યું ધોયું છે. તો કામ હાલે છે ને. સાહેબ પહોંચ્યા છે ડેલીએ, જો ડેલીની સાફ સફાઈ હાલે. સાહેબ જય શ્રી કૃષ્ણ. જો બેન ત્યાં જમા પલરી જાય. તો જો એ બેન મોટર ચાલુ છે, આ બાજુ આવતી રહે. તો હાલો, જો પાણી હાલે છે અને અહીંથી નળી અંબાવી છે ગીતાબેનની ઘરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, તો ગીતાબેનની ત્યાં છે ને પાણીની નળી અંબાવી છે, કેમ કે એ લોકોને પાણી નથી ભરાતું, એટલે અહીંથી પાણી આપીએ એટલે એને ભરાઈ જાય. તો હાલો, તો સવારનું બધું વાસી કામ થઈ ગયું છે. અને છેલ્લા કચરા પોતા કરવાના હતા, તો એ કચરા પોતાય કરી નાખ્યા. અને આજ તો ફરિયા ઓસરી બધું ધોઈ નાખ્યું. અને પગલું છણિયા મોહો, તો આજ તો એટલા કપડાં હતા કે એની વાત પૂછોમાં. તો બસ હવે છે ને મારે નાવા જવું છે. અને સાહેબ કરે છે દીવાબત્તી પૂજાની તૈયારી. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો, સાહેબ દીવાબત્તી પૂજાનું કરે ને તો હું ફટાફટ નાહી આવું અને પછી ચા પાણી નાસ્તો કરીએ. કા જો અહીંયા તૈયારી થઈ ગઈ છે બધી. હવે દીવાબત્તી પૂજા જ કરવાના છે. અને ટાઈમ છે ને 9 વાગ્યાનો થઈ ગયો. અને મારા હાલ હવાલ જોઉં, કેમ કે ચારે બાજુ કપડાં આજ તો હુકાવ્યા. 2-3 દોરી ઉપર નાખ્યા છે, સ્ટેન્ડમાં નાખ્યા, ફરિયામાં હુકવા. કેમ કે આજ તો વીણી વીણીને બધા કપડાં ધોઈ કાઢ્યા. નહીં સાહેબ? મોહતા પગલું છે ને કે બાકી જ નથી રહ્યું. આજે છે ને ફાઇનલી અમારે દિવાળીનું કામ પૂરું થયું. હવે શાંતિ. હવે બસ ઊંચા નીચું જે મૂકવાનું છે એ, અને આ કુંડામાં છે ને રંગ રોગાન કરવાનું છે. એટલે આજે કુંડામાં કલર કામ કરવો છે ને 2 બારીમાં કલર કરવો બસ. અને ઓલા ભાઈ એમ કહેતા હતા ને કે લાલ કલરના ગુલાબ આવશે, તો આ જો યલો કલરના આવશે. જો કાચો પીળો આવે ને એવા, કેસરી પીળો જેવા. જો બધી કડી અડધી ખુલી ગઈ છે. કંઈ નહીં, જી આવે બરાબર ને, ફૂલ આવે ને પહોંચે. તો હાલો, હવે મારે નાવા જવું છે. તમારે અરે વાતું નથી કરવી, વાતું કરીને તો ઘડિયાળનો કાંટો ભાગશે. તો હાલો, મળ્યા થોડીક વાર રહીને. તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. શું કહો? હું જોઉં છું. મેં અત્યારે ઓલા 3-4 ડબલા રહી ગયા હતા ને, ખાલી કરીને ધોઈને રાખ્યા છે. તો આમાં હું છે એ જો નાસ્તો અત્યારે ગોતું, કેમ કે અત્યારે નાસ્તો કંઈ બનાવવાનો ટાઈમ નથી. એટલે નાસ્તામાં હું છે ને એ જોઉં. અહીંયા જો મોરી ખાડલી છે, રસ છે, બિસ્કિટ છે, ગાંઠિયા છે, એટલે હાલશે ને નાસ્તામાં. મસ્ત મસાલાવાળી ચાય બની તૈયાર થઈ ગઈ છે. તો હાલો, બધા આવી જાઓ ચા પાણી નાસ્તો કરવા. ક્યારેક ક્યારેક હોય નાસ્તો કરવો જોઈએ. હા, હળવો અને ફોરો. આપણા માટે હળવો ને ફોરો કહેવાય ને. વણેલા ગાંઠિયા ને પરોઠા ખાતા હોય સવારમાં, એને આવા રસ ને બિસ્કિટ ને ખાડલી નાખો તો શું કહેવાય?
હળવો નો કહેવાય. હા આ ભારે કહેવાય. હા ભાઈ હાલો ને ભારે નાસ્તો કરવાનો બસ. હાલો ભાલો નાસ્તો કરવા. હાલો તો આવી જાવ બધાય. ગરમા ગરમ મસાલાવાળી ચા અને રસ ખાટલી ને બિસ્કિટનો નાસ્તો કરવા. હવે મને લાગી છે જોરદાર ભૂખ. તો નાસ્તો કરી લઈએ તો સાહેબને દુકાને જવા થાય. હેલો ફ્રેન્ડ, તો અત્યારે જો અહીંયા નીચે છે ને 3-4 લેલાઈડ આવ્યા. અત્યારે એક આ કપડા ઉપર બેઠું હતું જો અહીંયા નીચે છે. અને હેમાબેનનો કમેન્ટ આવ્યો હતો કે બેન લેલાયડા કેવા હોય ને બતાવજો. તો જો અહીંયા કુંડા પાસે બેઠું અને લેલાયડા કહેવાય. અને જો બાજુમાં જઈશ તો વહી જાય. અને જોવા તેતર આવ્યું. તેતર છે કે હું કંઈ ખબર નહીં. જોવા અલગ જ પક્ષી છે. જો ઉડી ગયું. જો ઘણા આવા બધા પક્ષી આવે કે આપણે જોયા ન હોય ને નામે ન ખબર હોય. તો કેટલું મસ્ત પક્ષી હતું એ. હવે હું હતું ને એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે જાજુ તો કેચઅપ થયું નથી આમાં. તો જો આ લેલાયડા અને આ પીપરમાં એટલા પક્ષી હોય કે આમાં ગોતવા કેમ, નહીતર તો બતાવું ઘણી પ્રકારના પંખી આવે છે આમાં. બુલબુલ, ચકલી, લેલાયડા ને હમણાં જે પક્ષી આવ્યું હતું એ હવે એ તો શું હતું કંઈ ખબર નહીં. હવે તો પાછું દેખાય નહીં ઘડીકમાં. અને જો અહીંયા દેશી ચકલી છે ટગરીમાં. એટલે આખો દિવસ અમારા ફરિયામાં છે ને આ મસ્ત પંખીનો અવાજ, કલરવ સંભળાય અને એવું વાતાવરણ રહે. અને જો એ પંખી અહીં ઉપર બેઠું પણ હવે આ પીપરમાં બેઠું કેમ બતાવવું. નીચે આવે ને તો તમને બતાવું. અહીંયા છે જો અહીંયા છે, અહીંયા બેઠું અંદર એક જેટ. તો હાલો રાહ જોઈએ, નીચે આવશે ને તો તમને બતાવીશ. જો એ પક્ષી નીચે નહીં આવે. એની આખું કેવી છે? એ આવે ને તો એનો ફોટો પાડી લેજે. આવે તો ને એટલે તો હું રાહ જોઈને ઊભી કે આપણા ફેમિલીને બતાવું, તમને બતાવું, પણ નીચે જ નથી આવતું. હાલો જો હું જાઉં. જય શ્રી કૃષ્ણ. આવે તો ફોટો પાડી દે. પછી તો એને સમાચાર દઈ દઉં ને કે સાહેબે કીધું કે ફોટો પાડી લઉં એમ. એને જોવું છે એટલે ફોટો સેશન થોડુંક આવો તો કરી લઉં. હા આવી જાય તો આવશે પાકું. બપોર લગીમાં આવી જાય. હવે મારે શાકભાજી લેવા જવું છે. પછી તો રસોઈ કોણ કરશે? હું નેન્યા બેઠી રે. હાલો હું આવે ને જો ઉતાર્યો તો પાર રહી હો. જય સ્વામિનારાયણ જયેશભાઈ, આજ કેમ દુકાન બંધ રાખી? કો ક્યાં? હા લ્યો, તમારે તો તહેવારમાં જ કંઈક હોય હો. નહીં તહેવાર એક કઈ છે ને અમારે જયેશભાઈ કોરા ન જાય, પણ હવે એમાં તો આપણું હાલે નહીં. ભગવાનનું તેડું આવે એમાં આપણું ભગવાનની નાતમાં શાંતિ આપે. બીજું તો હું તહેવાર તો પોરે આવી છે, પણ હવે કાકી પાસા નહીં આવે. બાપા ઝારવો ક્યાંક તમે મને રેડી કરતા કાકીનું કરતા કરતા ક્યાંક મારું કરવું પડતું. સારું હાલો તો સાહેબ જઈ છે દુકાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અત્યારમાં છે ને ભાષણવાળા ભાઈને કપડાં આપી અને એક લોયું લીધું છે. એટલે સાહેબે કહે કે બસ આવા નવા જૂના જ કરજે. તો કાલ ઝારા કચરા કર્યા હતા ને તો ઘણા બધા કપડાં નીકળ્યા હતા. તો જો મસ્ત એક લોયું આવી ગયું. કેમ કે નિવેદને કરવા હોય ને ત્યારે જરૂર પડે, એટલે મોટું લોયું છે સ્ટીલનું. તો હાલો કેમ ગયા ગીતાબેન? આ ભાઈ તમારી ની આવ્યા હતા લેવા. હું વીણી લીધા? મેં તો કઈ વીણા નથી. કઈ નથી લીધા. એને આખી રેકડી ભરી જો. કા ભાઈ સાચી વાત ને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ઘણું છે હવે ભાઈ લઈ લ્યો ને. મારે જોતું હતી મેં લીધું. તમારે ડબરો લેવો? તમારે લેવું શું? પણ ડબરો લઈ લેવો. ડબરો મસ્ત. તપેલું નથી આવે. ડબરો મસ્ત. મારે છે મારે તો ડબરો લેવો તો પણ 5 થઈ ગયા ને. તમે અત્યારે મારા લોયાની જરૂર છે ને તો ઓલું છે એ ખોરું છે. હાલ તો મળ્યા. હવે ટાઈમ થયો છે 4:05નો અને મારે જવું છે ધારાને સ્કૂલે તેડવા. અને આજે ધારાનું એક ફોર્મ ભરવાનું છે તો 5 મિનિટ વહેલું જવાનું હતું. અને અહીં નહીં 4:05 થઈ ગયા. તો હાલો ફટાફટ નીકળું, ધારાને તેડી આવું ને પછી આવી મળું. તો હાલો જમવાનું તૈયાર થઈ ગયું છે ને. આજે જમવામાં એવું છે ને મેળ વગરનું કે તમે કહો કંજુબે ના હું આજે તો સાહેબને ખાવાતા છૂટા મગ. હાલ તો બેન તો સાહેબ હાટું બનાવ્યા છે છૂટા મગ. આમાં આ તમારે વાત દીકરી હાટું મન નો ભાવે.
મને છે ને છૂટા કઠોળ ઓછા ભાવે, સાહેબને ધારાને માનવને ત્રણેય ભાવે. એટલે અહીંયા છૂટા મગ પીળા છે, આમાં છે ભાત, પછી ગાજર ને મરચાંનો સંભારો, ગવાર બટેટાનું શાક અને રોટલી, છાશ, અથાણું. તો આ છે બપોરનું મેનુ. આ દાળ નથી બનાવી, એટલે આ રીતનું છે. હવે જેને જે ખાવું હોય હાલો તમે આવી જાઓ બધા જમવાને. કોને કોને છૂટા કઠોળ ભાવે એ મને કમેન્ટમાં કહેજો. મન નો ભાવે, મને બહુ ઓછા ભાવે. ભાવે ચણા એક જ તો આ તારી પર ખેંચાતી જ આવતી હોય, તું જેમ કરે એમ કરી દે. એક વૃંદાબેનનો કમેન્ટ આવ્યો. મેં હમણાં દુકાને ધારણ તેડવાની દુકાને બેઠી હતી ને તો વાઈટ એને એમ કીધું કે તમે કેમ તો અમે ધારણ તેડી જાય. મેં તારા કહી દઉં વૃંદા માસી તમને તમે તેડી જાય. એ કે મને બહુ ગમે, તમે હા પાડો ને તો ધારણ તેડી જાય. જો ધારા હા પાડે ને તો મને કઈ વાંધો નથી, પણ એ પેલા તમારે છે ને ઓલા ગીતાબેનને લઈ જવા પડશે. કેમ કે એની માઈસી આવે ને તો ધારા આવે. મારી તો ધારાની જરૂર ન હોય, એની માઈસી પેલા જોઈએ. એટલે નક્કી કરી લો કે તમે બેયને લઈ જાઓ, બેયને રાખશો તો મને કઈ વાંધો નથી. હા તો હાલો જમી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 1:30 ને આજે અમે જમી લીધું વહેલું નહીં અંજુ. પછી પંખીના કેટલા વાગ્યા લગી વાત જોઈ હતી પંખીરાની? પંખીડાની વાત હાચમ 10 મિનિટ હું ઊભી હતી તો એ 10 મિનિટ ન્યા બેઠું રહ્યું, બંધુ હેઠું જ ન ઉતર્યું. એને ખબર પડી ગઈ કે આને છે ને વિડીયો બનાવવો છે, હેઠે ન ઉતરાય. પછી હું કંટાળીને છે ને બાઈને વહી ગઈ. અને હું એક વસ્તુ બતાવું હમણાં તમને. મેં એક વસ્તુ લીધું. ઉભા રહ્યો, કચરો ભરલો બોલાવો. જમીન નવરા થઈ ગયા એટલે આ કામ કરી લઈએ એટલે નવરા. મેં એક કાચરોટ લીધી, કપડા દઈને. જો મારી પેલા ધારા દોડી. વાસણ મારા ભાઈ આવ્યા. વાસણ ક્યાં તારે ક્યાં નાખવા એટલા વાસણ? મસ્ત છે એમ જોઉં તો ખરી. ટાંકીમાં ઠંડી જગ્યાએ મેળા પર ને પોટલા વાળી વાળી નાનો મોટો પ્રસંગ કરીએ ને તો એ ખબર પડે કે વાસણની વેલ્યુ શું છે. કોકરીને લેવા ન જવાય કે બેન તમારે ત્યાંથી 2 થાળીઓ દો તો 2 કાચરોટ આપો તો હોય ને તો કામ આવે. અને કોકને આપણે દેવા થાય. આડોશી પાડોશીને કામ તો આવે ને. કેવી સરસ જો જાડી ધડતા જેવી ઘાસ છે કાચરોટ મોટી. હા ઓલા સત્યનારાયણનો શીરો બનાવ્યો હોય તો હાલે નહીં આમાં? આટલો શીરો બનાવવાનો હોય સત્યનારાયણનો? હાલે જ ને, હું કામ ન હાલે? આપણે નિવેદમાં કામ આવે. આપણે સવાપાલીના નિવેદ થાય ને, મોટા નિવેદ કરીએ તો એ કામ આવે. કઈ નાનો એવો પ્રસંગ કરીએ તો કામ આવે. સાચું કે નહીં ખોટું મને કહેજો. કાલે જ મેં છે ને જે સાહેબ નહોતા પહેરતા ને એ કપડાં બધા કાઢ નહીં ખાતા ને અહીંયા જ રાખ્યું હતું પોટકું વારીને. આજે મેળ આવી ગયો. દેવાના હતા ગીતાબેનને, એ રહી ગયા ને હું ફાવી ગઈ. એ નહોતા એમાં મારો મેળ આવી ગયો. એ કે ઓલા બેન ક્યાં? એ ક્યાં? મેં કીધું બેન સૌથી શાકભાજી લેવા ગયા છે. મેં કીધું મારે દેવાના છે તો કે બતાવો. મેં કીધું લાગે તો બાર નહીં તો થોતા. મારે તો ડબરો જોતો હતો પણ ડબરા મેળ ન આવ્યો. મેં કીધું કઈ નહીં હાલો ના લઈ લો. બરાબર ને? ફાયદો કે નુકસાન? ફાયદો જ હોય ને. આપણે નુકસાની થોડી કરીએ. હે કપડા એનો ઉધાર થઈ ગયો. નહીતર મેં કીધું 2 દી અહીંયા પડી રહે ને એ કપડાનું પોટકું. એટલે સાહેબ કે ત્રીજે દિવસે હું કેટલા દી થયા જાઉં કે આયા ને આયા પડ્યું, આ હાઈટું નથી. એ તો વ્યવહારિક છે ને. એક બેન તો કમેન્ટ આવ્યો હતો કે તમને તમારા ઘરવાળા એમ કે સાહેબ એમ કે જઈએ જાઉં ને તો તારા હાથમાં હાવીણી જ હોય. મને મારા ઘરવાળા એમ કે તું હું જઈએ જાઉં ને તારા હાથમાં પોતું જ હોય. એટલે મેં કીધું ગમે એમ તો પતિદેવ છે ને બધા સરખા જ હોય, સાહેબ હોય કે એ હોય નહીં. સાચું ને? હાલો વાસણ અટકવા છે અને મસ્ત તડકો કેવો સરસનો હે. હાલો જો અંજુ કરે છે અહીંયા કલર કામ. હવે આવ્યું અમારે કલર કામનું હાલો નહીં. હવે આના પછી વારો હોય, મેં પછી ગારો હોય. હવે આના પછી શું કામ આવશે? આના પછી નાસ્તા. એ તો સાફ સફાઈથી શરૂઆત થયું, પછી કલર કામ આવ્યું. એ સરસ કામ કર્યું છે. એ સરસ વાત કરી. હા એ તો સરસ જ ને. છોકરાને કે એને ગમતી વાત જ ગમે. ખાવાની વાત આવી જ ગમે ને. મારા જેવા શું કે ઘરની સાફ સફાઈ લાખ રૂપિયાની વાત કરી હતી. લાખ રૂપિયાની જોઈએ ને. કેમ કે તમે શું ખાધો પડે પછી તો લાખ રૂપિયાની વાત લાગે ને. હાલો તો જાવ. આ છે ને કુંડાને કલર કરવાનું પોરની વાત હતી. પોરે મેં સાહેબને કીધું હતું મને કલર લઈ આવી દો ને તો કુંડામાં બધામાં કલર નાખું. લઈ આવું તો દિવાળી વહી ગઈ તો ઓણ વારો આવ્યો. લેવો તો ખરી ને. એ 3 દિવસે કલર આવ્યો. મેં કીધું પછી ત્રીજે દિવસે આજ આવ્યો કલર. મેં 2 દી પહેલા તમને કીધું હતું અમારા સાહેબ પાસે કામ કેટલું છે. એટલું તો મોદી સાહેબ પાસે કામ નહીં. બોલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેવા છટકી ગયા જાઉં. અને જો કોઠીંબાઈ લઈ આવી છું. બપોરે ધારાને તેડવા ગઈ હતી તો કોઠીંબાની કાચરી કરવાની છે. એ હાંજે વારો છે. જો આ તમારી 5 કટકા કરાવું કોઠીંબાના. અત્યારે તો મારે કલર કરવો છે. એમ ન હાલે બધી વાતમાં મને ન આવડે, મને ન આવડે કે એમ નહીં, એ મને ન આવડે. સારું હાલો
કોઠીંબાની કાચરી જો ગીતાબેન સાંભળી ગયા એ ધોયડા જયલા બાપા ધોયડા ઈ ક્યાંય કોઠીંબાનું તમે કીધું વારો તમારો જ છે કાચરીને તો કે ઈ મન ન આવડે હું કોઈ એમ ન હાલે હે બહુ આવે તો પણ મૂંઘાય છે એનું શું કરવું આપણે ક્યાંક હાલો ને વાડીએ જઈએ વીઘામાં હોય ક્યાંક વાડીમાં હોય ને ખેતરમાં તો બે બેનું વીણી આવીએ આપણે 100 રૂપિયા વેચવું જબલું એ તો કહો નફો મળશે ને જો ચા બની ગયો આવી જાવ બધાય ચા પીવા હાલો જોઈ મને દેખાય તો થાય ને હા હાલો આવી જાવ ચા પીવા ગરમા ગરમ ચા બનીને તૈયાર કા હાલો બેન હું કુંડામાં કલર કરતી હતી જો મારા હાથે કલર વાળા હા સારું હાલો તમે એ કામ કરી લ્યો હું કુંડામાં કલર કરી લઉં પછી મળીએ ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો ધારાબેને ફોન કર્યો હતો હું અમારે તમારી વાત જ જોવાની શું કહેતી હતી 7 વાગ્યા ફોન કર્યો હતો મને આજ વહેલું આવવું જ પડ્યું ધારાએ ફોન કર્યો ને એટલે તો નજરઅંદાજ કરી નાખત શું કરે અંજુ રોટલી કુંડાનું કામ ક્યાં પહોંચ્યું કુંડાનું કામ પતી ગયું કુંડામાં કલર થઈ ગયો હા હવે પછી બીજો મેં એક કલર કર્યો પણ હમણાં છે ને મારા ફરિયાનો સીન તમારી યારે શેર જ નહીં કરું કેમ કે પહેલા આખું છે ને ફરિયું વ્યવસ્થિત કમ્પ્લીટ કરી લઉં જે મેં વિચારીને રાખ્યું એવી રીતના બનાવી લઉં ને પછી જ તમને બતાવીશ કે ફરિયાનું આખું લુક ચેન્જ થઈ જાય આજે અડધું ચેન્જ કરી નાખ્યું છે ને અડધું હજી 2 દિવસ લાગશે એમાં કેમ કે 1 દિવસમાં કામ થાય એમ છે નહીં બરાબર ને તો હાલો અત્યારે તો હું બનાવું છું રોટલી અને બપોરનું જો મસ્ત ગવાર બટેટાનું શાક પડ્યું છે એટલે હાલશે અને અહીંયા બને છે સાબુદાણાની ખીર એટલે અત્યારે ખીર ખાવાનું મન થયું તમે સાબુદાણાની સરસની ખીર બનાવીએ તો મજા આવે નહીં સર એ મારા ભેગી રહીને તને મન થઈ જાય નહીં હવે તો જેવું છે ખાવા તો જોઈએ તમારે ગોરાનું પાણી પીધું ને એટલે તો હાલો હવે બસ 2-4 રોટલી છે રોટલી કરી લઉં પછી ત્યાં લગીમાં ખીરે બનીને તૈયાર થઈ જાય તો પછી બેસી જાય જમવા તો આવી રીતના કંઈક અમારા દિવસની શરૂઆત થાય ને આ રીતના અમારા દિવસનો એન્ડ થાય શરૂઆત એ અમારી રસોડામાંથી થાય ને એન્ડ રસોડામાંથી થાય હા ત્યાં ખાતા પીતા ઘરના માણસો તો સારું હાલો કેવો લાગ્યો તમને અમારો આ વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ અને કોને કોને ભાવે છે સાબુદાણાની ખીર બધાય આવી જાજો જમવા વ્યારા કરવા હાલો જય ભોલેનાથ જય ભોલેનાથ મારી રોટલી બની જય ભોલેનાથ